हाय दोस्तों, स्वागत है तमारू मारी यूट्यूब चैनल धारास किचन में। दोस्तों, आज हूँ तमारी साथे शेर करीश काठियावाड़ी रायता मरचा नी रेसिपी। आ काठियावाड़ी रायता मरचा तमे આવી રીતના ઘરે જરૂરથી ટ્રાય કરો અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। કાઠિયાવાડી રાયતા મરચા, તેની સામગ્રી આ પ્રમાણે છે। તો મેં વજનમાં 250 ગ્રામ આવી રીતના લાલ મરચાં લીધા છે। આવી રીતના મોટી સાઈઝના મરચાં આપણે લેવાના। વરિયાળી, હળદર, મીઠું, ખાંડ, તેલ, લીંબુનો રસ, મેથીના કુરિયા, રાઈના કુરિયા અને હિંગ। તો દોસ્તો, આ કાઠિયાવાડી લાલ મરચાં મેં રાયતા બનાવવા માટે આવી રીતના કડક આવે છે તે જ લીધા છે। તો મેં મરચાં કાપવા માટે એક બાઉલ લીધું છે। તેની અંદર હું ઉપરનો ભાગ મરચાંનો કાપી લઈશ ને એક મરચાંના હું 4 ભાગ કરી લઈશ। તો દોસ્તો, મારી પાસે બધા મોટી સાઈઝના મરચાં છે। જો તમે નાની સાઈઝના મરચાં લ્યો તો તેના 2 જ ભાગ કરવાના અને મોટી સાઈઝના મરચાં હોય તો તેના 4 ભાગ કરીને આપણે કાપીએ તો તેની અંદર મસાલો એકદમ સરસ રીતના ભળી જાય છે। તો આવી રીતના હું બધા મરચાં કાપી લઈશ। તો મેં આવી રીતના એક મરચાંના 4 ભાગ કરીને બધા મરચાં મેં કાપી લીધા છે। હવે તેની અંદર આપણે મસાલા ઉમેરી દઈએ। તો 2 ચમચી મેં મીઠું ઉમેર્યું છે। તો આ રાયતા મરચાં બનાવતી વખતે મીઠાની જરૂર વધારે પડે છે। 1 ચમચી હું હળદર ઉમેરી દઈશ। રાયતા મરચાં બનાવતી વખતે તમે અત્યારે જ હળદર ઉમેરી દો તો તેની અંદર હળદર સારી રીતના ભળી જાય છે। તો હવે આપણે તીખાશને દૂર કરવા માટે 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈએ અને તેને આપણે સારી રીતના ભેળવી દઈએ। તો લીંબુનો રસ ભેળવવાથી તેની અંદર તીખાશ દૂર થાય છે। તમે જ્યારે હવે જ બનાવો ત્યારે પણ તમે લીંબુનો રસ ઉમેરી શકો છો। હું અત્યારે મરચાંની અંદર જ ઉમેરી રહી છું જેથી કરીને મરચાંની તીખાશ હોય તે થોડી દૂર થઈ જાય। લીંબુનો રસ ઉમેરવાથી લાંબો ટાઈમ મરચાં એકદમ સરસ કડક રહે છે। જો તમારી પાસે 1.5 કલાક માટે મરચાં પલાળવાનો ટાઈમ ન હોય તો આ મરચાંને તમે 15 થી 20 મિનિટ માટે પણ પલાળી દો તો પણ એકદમ સરસ તે પલળી જાય છે। હવે આપણે તેની ઉપર એક ડીશ ઢાંકીને 1.5 કલાક માટે મરચાંને પલાળી દઈએ। હવે આપણે તેનો હવે જ બનાવવા માટે એક નાનો મિક્સર જાર લીધું છે। તેની અંદર હું 4 ચમચી ભરીને રાઈના કુરિયા ઉમેરી દઈશ। તેની સાથે 3 ચમચી મેથીના કુરિયા ઉમેરી દઈશ। તેની સાથે હું 2 ચમચી જેટલી વરિયાળી ઉમેરી દઈશ। વરિયાળીથી રાયતા મરચાંની અંદર ખૂબ જ સરસ ફ્લેવર આવે છે। આ બધું આપણે પીસી લઈએ। તો આ હવેજના મસાલાને મેં પીસી લીધો છે, અધકચરો પીસવાનો છે। તો દોસ્તો, 1.5 કલાક પછી આપણે ચેક કરી લઈએ તો આ રાયતા મરચાં એકદમ સરસ પલળી ગયા છે। તેમાંથી પાણી બહાર નીકળી ગયું છે। તો આ પાણી તીખાશને દૂર કરે છે। તો આપણે બાજુમાં એક પ્લેટ લીધી છે, તેની અંદર જાળો મૂક્યો છે। તેની અંદર આપણે બધા મરચાં ઉમેરી દઈએ ને પાણી જે છે તેને ગાળી લઈએ। તો દોસ્તો, આ પાણીને આપણે ઉપયોગ નથી કરવાનો, ફેંકી દેવાનું છે। તો આ મરચાંમાંથી આપણે જાળીની મદદથી પાણી સાવ નિતારી લીધું છે। તો હવે આપણે આ મરચાંને કોરા કરવા માટે રાખી દઈએ। તો મરચાંને કોરા કરવા માટે મેં એક કોટનનું કપડું લીધું છે। તેની ઉપર હું આવી રીતના મરચાંને એક એક કરીને ગોઠવી દઈશ। તો આવી રીતના મરચાંને કોટનના કપડા ઉપર ગોઠવવાથી મરચાંની અંદર જે પાણી હોય છે તે બધું કોટનના કપડા ઉપર વહી આવે અને મરચાં એકદમ સરસ કોરા પડી જાય છે। કાઠિયાવાડી રાયતા મરચાં બનાવતી વખતે તમારે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે। તમે જો આવી રીતના આ પ્રોસેસ કરશો તો મહિનાઓ સુધી આ મરચાં આપણા એકદમ સરસ રહેશે। તો આ મરચાં ખાતી વખતે ચીકણા નહીં લાગે। આ મરચાંને હું અડધી કલાક માટે કોરા થવા દઈશ। આ મરચાંને ફક્ત આપણે રૂમ ટેમ્પરેચર ઉપર જ રાખવાના છે, પંખા નીચે નથી સુકવવાના। આપણે તરત જ તેનો ઉપયોગ કરવાનો છે। આ મરચાંને આપણે અડધી કલાક પછી ચેક કરી લઈએ તો એકદમ સરસ કોરા પડી ગયા છે। તેને એક પ્લેટમાં કાઢી લઈએ। બધા જ મરચાંને મેં એક પ્લેટમાં કાઢી લીધા છે। હવે તેનો હવેજ તૈયાર કરી લઈએ। તેલને ગરમ કરવા માટે મેં એક બાઉલ લીધું છે। તે બાઉલની અંદર હું
1 કપ જેટલું તેલ ઉમેરી દઈશ. તો તેલ મેં અહીં સિંગ તેલ લીધું છે. તમે કોઈ પણ અથાણા કે મરચાં બનાવો તો તમે સિંગ તેલની અંદર બનાવો તો તે ખૂબ જ સરસ બને છે. તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે હવેનો મસાલો એક બાઉલની અંદર ઉમેરી દઈએ. તો આવી રીતના મેં મસાલો આપણો 1.5 કપ જેટલો થયો હતો. તો હું 1.5 કપ જેટલો આવી રીતના ફરતો લઈ લઈશ. વચ્ચે થોડી જગ્યા રાખીશ. તેની અંદર હું 1 ચમચી હિંગ, તેની સાથે અડધી ચમચી હળદર. તો હળદર આપણે પહેલાં મરચાં પલાળતી વખતે ઉમેરી હતી. તેની સાથે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશ. આ બધા મસાલાને સારી રીતના મિક્સ કરી લેવાના છે. પછી વચ્ચે થોડી આપણે જગ્યા રાખવાની છે. તો આવી રીતના હું ગોળ ગોળ ફરતા કરીને આવી રીતના વચ્ચે જગ્યા કરી લઈશ. તો આપણે તેલને હવે ચેક કરી લઈએ. તો દોસ્તો તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તેને ચેક કરવા માટે આવી રીતના 3 થી 4 રાઈના દાણા મેં ઉમેરી દીધા છે. તો તે એકદમ સરસ ઉપર આવે છે. તો તેલ ગરમ થઈ ગયું છે. તેલને આપણે એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. તેલ ગરમ થઈ ગયું છે તેને હવેજની અંદર ઉમેરી દઈએ. તો હવેજ પણ તૈયાર છે. તેની ઉપર આપણે જે ગરમ તેલ કર્યું છે તે આપણે ઉમેરી દઈએ. તેલ આપણે ઉમેરી દીધું છે. તેને આ હવેજની સાથે મિક્સ કરી લઈએ. તો આપણો કાઠિયાવાડી રાયતા બનાવવા માટેનો હવેજ એકદમ તૈયાર છે. તેલ ગરમ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું કે તેલ એકદમ ઠંડુ પણ ન હોવું જોઈએ અને એકદમ ગરમ પણ ન હોવું જોઈએ. જો તેલ એકદમ ઠંડુ હોય તો મરચાં આપણા ચીકણા પડી જાય છે. હવે તેની અંદર હું જે મરચાંને આપણે કોરા કરીને એક પ્લેટમાં લીધા છે તે બધા ઉમેરી દઈએ. તેને આપણે સારી રીતના હવેજની સાથે મિક્સ કરી લઈએ. તો આવી રીતના એકદમ સરસ મિક્સ કરવાથી હવેજ બધા મરચાંની ઉપર સારી રીતના ભળી જશે. તો દોસ્તો શિયાળાની ઋતુમાં આ લાલ મરચાં માર્કેટમાં ખૂબ જ મળે છે. તો તમે આવી રીતના કાઠિયાવાડી રાયતા મરચાં બનાવીને ઘરે જરૂરથી ટ્રાય કરો. અને તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. તો આવી રીતના સેમ પ્રોસેસ તમે લીલા મરચાંના પણ રાયતા બનાવી શકો છો અને એકલા લાલ મરચાંના પણ રાયતા બનાવી શકો છો. તો બધા જ મરચાં આપણે ભેળવી દીધા છે. આ મરચાં આપણે થોડા ખાટા મીઠા બનાવી રહ્યા હતા એટલે તેની અંદર આપણે 2 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈએ અને ખાંડને પણ સારી રીતના હલાવીને મિક્સ કરી લઈએ. તો ખાંડ તમે હવેજ બનાવતી વખતે પણ ઉમેરી શકો છો અને લાસ્ટમાં મરચાં ભેળવતી વખતે પણ ઉમેરી શકો છો. તો હવે આ મરચાંની અંદર આપણે ખાંડ ઉમેરી છે તેને ઢાંકીને 2 મિનિટ માટે રવા દઈએ જેથી કરીને ખાંડ તેની સાથે એકદમ સરસ ભળી જાય. તો દોસ્તો આ રાયતા મરચાં તમે ભાખરી, થેપલા કે પછી રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આપણે ચેક કરી લઈએ. 2 મિનિટ થઈ ગઈ છે. તો ખાંડ સારી રીતના મરચાંની સાથે ભળી ગઈ છે. તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો દોસ્તો છે ને એકદમ સૌથી સરળ રીત કાઠિયાવાડી રાયતા મરચાં બનાવવાની. તો કોઈ મહેમાન આવે અને આવી રીતના તમે કાઠિયાવાડી રાયતા મરચાં સર્વ કરો તો બધાને ખૂબ જ ભાવશે. તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જાઓ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો. મારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો જેથી કરીને મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ આવી જ બીજી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.